Hello friends, welcome back. In our previous session, we had completed basic theory of non-trading organization, accounts of non-trading organization. In our today's session, we are going to discuss the two main accounts which we need to prepare for final accounts of non-trading organization. Ajna session ni andar apne sauthi pehla receipt and payment account vishe discuss karvanu cha. Three main account hoy बेलेंस शीट, रिसीप्ट पेमेंट अने इनकम एक्सपेंस. रिसीप्ट पेमेंट अकाउंट अने इनकम एक्सपेंस अकाउंट विषे आपणे आज डिस्कस करवानुं छे. सौथी पहला रिसीप्ट एंड पेमेंट अकाउंट एटले शुं? तो रिसीप्ट एंड पेमेंट अकाउंट एटले वन टाइप ऑफ आपणे कैश अकाउंट जे आपणे कैश अकाउंट प्रिपेर करीए छीए सेम वे एज लॉजिकथी आपणे रिसीप्ट एंड पेमेंट अकाउंट बनावानुं छे. ऑल रिसीप्ट्स शुड बी रेकॉर्डेड ऑन लेफ्ट हैंड साइड मीन्स ऑन द डेबिट साइड. ऑल पेमेंट्स आर टू बी रेकॉर्डेड ऑन क्रेडिट साइड और राइट हैंड साइड. बराबर. ओपनिंग कैश और बैंक बैलेंस इज टू बी रेकॉर्डेड ऑन डेबिट साइड एंड ओपनिंग बैंक ओवरड्राफ्ट नीड टू बी रेकॉर्डेड ऑन क्रेडिट साइड. इनकम सॉरी कोईपण रिसीप्ट थाशे ए पछी कैपिटल नेचरनी होय, रेवन्यू नेचरनी होय, करंट ईयर नी होय, प्रीवियस ईयर नी होय, एडवांस में रिसीव थी होय, कोई पण इनकम जो रिसीव थई होय थ्रू कैश और चेक देन देट शुड बी रेकॉर्डेड ऑन रिसीप्ट साइड ऑफ रिसीप्ट एंड पेमेंट अकाउंट. एंड इफ एनी काइंड ऑफ पेमेंट इज मेड थ्रू कैश और थ्रू चेक देन दोज पेमेंट्स नीड टू बी रेकॉर्डेड ऑन क्रेडिट साइड ऑफ रिसीप्ट पेमेंट अकाउंट. पची ए पेमेंट करंट ईयरनू होय, प्रीवियस ईयरनू होय के एडवांस में पे करेलू होय, अने रेवन्यू नेचरनू पेमेंट होय, रेवन्यू एक्सपेंस होय और कैपिटल एक्सपेंस होय, एनाथी काई फरक नथी पड़तो. रिसीप्ट पेमेंट में रेकॉर्ड थवा माटे एक ज कंडीशन कम्पलसरी छे के ए ट्रांजेक्शन कैश और चेक थी थयेलो होवो जोईए. बराबर. तो हवे आपणे जोईए रिसीप्ट पेमेंट अकाउंटनी डिटेल्स. कैश एंड बैंक बेलेंसीस एज वेल एज कैश रिसीप्ट्स एंड कैश पेमेंट्स आर रेकॉर्डेड इन धीज अकाउंट. कैश रिसीप्ट एंड कैश पेमेंट एट्ले ए चेक थी कोईपण रिसीप्ट अथवा चेक थी पेमेंट थी हो कंसिडर थी जाए. धीज अकाउंट इज वन टाइप ऑफ ब्रीफ कैश बुक ओनली. मैं तमने जम कीधु तुम कैश अकाउंट जी रीते प्रिपेर करिए एनुज अपने एक वर्जन है एवं जी लो. तब ऑन डेबिट साइड वी हेव रिसीप्ट साइड एंड ऑन क्रेडिट साइड वी हेव पेमेंट साइड. पर्टिक्युलर्स की जगह आप वर्ड यूज करशू रिसीप्ट एंड पेमेंट्स. फॉलोइंग पॉइंट्स नीड टू बी कंसिडर वाइल प्रिपेरिंग रिसीप्ट एंड पेमेंट्स अकाउंट. रिसीप्ट एंड पेमेंट अकाउंट अपने प्रिपेर करिए तो आटला पॉइंट्स अपने ध्यान में रखवा जोईए. वन बाय वन पॉइंट डिस्कस करिए. फर्स्ट पॉइंट राइट ओपनिंग कैश बेलेंस और बैंक बेलेंस ऑन डेबिट साइड एंड ओपनिंग बैंक ओवरड्राफ्ट ऑन क्रेडिट साइड. बैंक बेलेंस और कैश बेलेंस हो तो ये अपने डेबिट साइड स्टार्टिंग में लखवानू छे. एंड इफ इट इज गिवन इन क्वेश्चन दैट वी हेव बैंक ओवरड्राफ्ट देन इट शुड बी रेकॉर्डेड ऑन क्रेडिट साइड. बैंक ओवरड्राफ्ट हो तो क्रेडिट साइड, कैश बेलेंस एंड बैंक बेलेंस हो तो डेबिट साइड. नेक्स्ट अकॉर्डिंग टू रियल अकाउंटिंग रूल. तमने याद हे एम त्रण अकाउंटिंग रूल्स था, रियल अकाउंट, पर्सनल अकाउंट एंड नॉमिनल अकाउंट. એમાં જે રિયલ અકાઉન્ટનો રૂલ હતો ઓલ રિસીપ્ટ્સ રિસીવડ ઇન કેશ ઓર બાય ચેક આર રેકોર્ડેડ ઓન ધ રિસીપ્ટ સાઇડ. એટલે કે રૂલ શું હતો, ડેબિટ વોટ કમ્સ ઇન, ક્રેડિટ વોટ ગોઝ આઉટ. આપણે રિસીપ્ટ થશે તો એ ડેબિટ કરશું, કેશ કમ્સ ઇન તો એ આપણે ડેબિટ કરવાનું થાય. એટલે રિસીપ્ટ સાઇડ, ડેબિટ સાઇડ મીન્સ રિસીપ્ટ સાઇડ. તો ઓલ ધ રિસીપ્ટ્સ રિસીવડ ઇન કેશ ઓર બાય ચેક आर रेकॉर्डेड ऑन द रिसीप्ट साइड एंड ऑल द पेमेंट्स आईधर मेड इन कैश ओर बाय चेक्स आर रेकॉर्डेड ऑन द पेमेंट साइड. जे रिसीप्ट्स है ए रिसीप्ट साइड रेकॉर्ड करशू और जे पेमेंट करेलू है दस विल बी रेकॉर्डेड ऑन क्रेडिट साइड और पेमेंट साइड. नेक्स्ट रिसीप्ट्स और पेमेंट वेधर ऑफ करंट ईयर, पास्ट ईयर और ऑफ नेक्स्ट ईयर, वेधर ऑफ कैपिटल नेचर ઓર ઓફ રેવન્યુ નેચર આર રેકોર્ડેડ. આ સ્ટાર્ટિંગમાં જ આપણે ડિસ્કસ કર્યું હતું
કે કરંટ યરનું છે, પ્રીવિયસ યરનું છે, નેક્સ્ટ યરનું છે, કેપિટલ નેચર છે કે રેવન્યુ નેચર છે, બંનેમાં રિસિપ્ટ અને પેમેન્ટ કોઈનામાં આમાંથી કોઈ પણ વસ્તુ હોય એક જ કન્ડિશન જોવાની, એ ફૂલફિલ થતી હોય કે કેશ ટ્રાન્ઝેક્શન છે, દેન ધોઝ ટ્રાન્ઝેક્શન્સ વિલ બી રેકોર્ડેડ ઇન રિસિપ્ટ એન્ડ પેમેન્ટ એકાઉન્ટ. નેક્સ્ટ, ક્રેડિટ ટ્રાન્ઝેક્શન એન્ટ્રીઝ ઓર એડજસ્ટમેન્ટ એન્ટ્રીઝ આર નોટ ટુ બી રેકોર્ડેડ ઇન ધીઝ એકાઉન્ટ. એટલે કે નોન કેશ ટ્રાન્ઝેક્શન, ક્રેડિટ ટ્રાન્ઝેક્શન હોય અથવા એડજસ્ટમેન્ટ એન્ટ્રીઝ હોય, ધોઝ એન્ટ્રીઝ આર નોટ રેકોર્ડેડ ઇન ધીઝ એકાઉન્ટ. ફોર એક્ઝામ્પલ, આઉટસ્ટેન્ડિંગ એક્સપેન્સીસ, પ્રીપેડ એક્સપેન્સીસ એટસેટ્રા. આ ટાઈપના જે એક્સપેન્સીસ હોય, એડજસ્ટમેન્ટવાળી જે એન્ટ્રીઝ છે, એ એન્ટ્રીઝ આપણે આની અંદર રેકોર્ડ નહીં કરીએ. નેક્સ્ટ, નોન કેશ ટ્રાન્ઝેક્શન્સ લાઇક ડેપ્રિસિએશન, બેડ ડેટ રિઝર્વ, ઇન્કમ ડ્યુ બટ નોટ રિસીવ્ડ એટસેટ્રા આર નોટ રેકોર્ડેડ ઇન ધીઝ એકાઉન્ટ. આવા કોઈ એક્સપેન્સ હોય અથવા ટ્રાન્ઝેક્શન હોય કે જે નોન કેશ છે, ડેપ્રિસિએશન છે, બેડ ડેટ રિઝર્વ છે, ઇન્કમ ડ્યુ બટ નોટ રિસીવ્ડ, એ ટાઈપના જે ટ્રાન્ઝેક્શન્સ છે, એ ટ્રાન્ઝેક્શન આની અંદર રેકોર્ડ નહીં થાય. એટ ધ એન્ડ ઓફ ધ યર ધીઝ એકાઉન્ટ ઇઝ ટુ બી ક્લોઝડ. જેમ નોર્મલી બધા લેજર ક્લોઝ કરીએ, એવી રીતે આ લેજર પણ આપણે ક્લોઝ કરવાનું થશે. ઇફ ધ ડિફરન્સ ઓફ અમાઉન્ટ ઇઝ દેર ઓન ડેબિટ સાઇડ, એટલે કે જે બેલેન્સિંગ ફિગર છે એ ડેબિટ સાઇડ આવતું હોય, દેન ઇટ ઇઝ નોન એઝ બેંક ઓવરડ્રાફ્ટ. જો ડેબિટ સાઇડ બેલેન્સિંગ ફિગર આવતી હોય, એટલે કે ક્રેડિટ સાઇડનો ટોટલ વધારે છે કમ્પેર ટુ ડેબિટ સાઇડ, તો આપણી બેલેન્સિંગ ફિગર ડેબિટ સાઇડ આવશે. બ્રેકેટમાં લખેલું છે, પેમેન્ટ સાઇડ ઇઝ મોર ધેન રિસિપ્ટ સાઇડ, પેમેન્ટ સાઇડ ઇઝ મોર ધેન રિસિપ્ટ સાઇડ, દેન ઇટ ઇઝ નોન એઝ બેંક ઓવરડ્રાફ્ટ. ક્લોઝિંગ બેલેન્સ જે છે એ આપણી બેંક ઓવરડ્રાફ્ટ છે. એન્ડ ઇફ ધ ડિફરન્સ ઓફ અમાઉન્ટ ઇઝ ધેર ઓન ક્રેડિટ સાઇડ, ઇટ ઇઝ નોન એઝ બેંક બેલેન્સ. જો ક્રેડિટ સાઇડ ડિફરન્સની અમાઉન્ટ આવતી હોય, બેલેન્સિંગ ફિગર ક્રેડિટ સાઇડ આવતી હોય, રિસિપ્ટ સાઇડ ઇઝ મોર ધેન પેમેન્ટ સાઇડ, ડેબિટ સાઇડનો ટોટલ ક્રેડિટ સાઇડ કરતાં વધારે હોય, દેન ઇટ વિલ બી કન્સિડર્ડ એઝ બેંક બેલેન્સ, રાઈટ? તો આ રિસિપ્ટ પેમેન્ટ્સ અકાઉન્ટને રિલેટેડ ટોપિક હતો. નેક્સ્ટ અકાઉન્ટ ઇઝ ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર અકાઉન્ટ. ઇન્કમ એક્સપેન્ડિચર અકાઉન્ટ જે છે એ આપણું પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ જેવું છે. એના માટેના જે રૂલ્સ છે એ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ માટેના જે રૂલ્સ હોય એ એપ્લિકેબલ થશે. લાઈક ઓનલી રેવન્યુ ઇન્કમ એન્ડ રેવન્યુ એક્સપેન્સીસ વિલ બી રેકોર્ડેડ, ઓનલી ઇન્કમ એન્ડ એક્સપેન્સીસ ઓફ કરંટ યર વિલ બી રેકોર્ડેડ. જો પ્રીવિયસ યર અથવા નેક્સ્ટ યરના ઇન્કમ અને એક્સપેન્સ હોય તો એને આપણે એડજસ્ટ કરી અને પછી આપણે આની અંદર લખશું. નોન કેશ એક્સપેન્સ, કરંટ યરમાં એકચ્યુઅલી એક્સપેન્સ થયા છે કે નથી થયા, વેધર એકચ્યુઅલી પેઇડ ઓર નોટ, દેટ ડઝન્ટ મેક એની ડિફરન્સ. પણ જો એ કરંટ યરના એક્સપેન્સ અથવા ઇન્કમ હશે તો એ આપણે ઇન્કમ એક્સપેન્સની અંદર કન્સિડર કરશું જ. એકચ્યુઅલી પેમેન્ટ થયું છે કે નથી થયું એનાથી કાંઈ ફરક નથી પડતો. આની અંદર રેકોર્ડ કરવા માટે આપણે એક જ કન્ડિશન જોવાની છે કે એ રેવન્યુ નેચરનું હોવું જોઈએ અને કરંટ યરનું હોવું જોઈએ, તો ઇન્કમ એક્સપેન્સ એકાઉન્ટની અંદર રેકોર્ડ થશે, અધરવાઇઝ નહીં થાય. તો હવે જોઈએ આપણે, એટ ધ એન્ડ ઓફ ધ યર ટુ નો ધ રિઝલ્ટ ઓફ ઇન્સ્ટિટ્યૂટ ઇટ પ્રિપેર્સ ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર એકાઉન્ટ. ધીઝ એકાઉન્ટ ઇઝ જસ્ટ લાઇક પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ ઓફ ટ્રેડિંગ કન્સર્ન્સ. ટ્રેડિંગ કન્સર્ન્સ જે લોકો હોય એ લોકો ટ્રેડિંગ અને પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ બનાવે, તો એમાં જે પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ છે સેમ એના જેવું જ ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર એકાઉન્ટ છે, કે જેમાં ડેબિટ સાઇડ આપણે બધા એક્સપેન્સીસ લખશું એન્ડ ક્રેડિટ સાઇડ બધે ઇન્કમ્સ લખશું. કન્સિડર ધ ફોલોઈંગ પોઈન્ટ્સ એટ ધ ટાઈમ ઓફ પ્રિપેરિંગ ઇન્કમ એક્સપેન્ડિચર એકાઉન્ટ. હવે આની અંદર પોઈન્ટ અલગ અલગ પોઈન્ટ્સ આપેલા છે. નંબર વન, રાઇટ કરંટ યર્સ રેવન્યુ ઇન્કમ્સ ઓન ધ ક્રેડિટ સાઇડ એન્ડ કરંટ યર્સ રેવન્યુ એક્સપેન્સીસ ઓન ધ ડેબિટ સાઇડ. જેમ હમણાં આપણે ડિસ્કસ કર્યું એમ, ઓનલી રેવન્યુ ટ્રાન્ઝેક્શન્સ, ઇન્કમ ઓર એક્સપેન્સીસ વિલ બી રેકોર્ડેડ ઇન ઇન્કમ એન્ડ એક્સપેન્ડિચર એકાઉન્ટ, પ્લસ ઓનલી કરંટ યર્સ ઇન્કમ ઓર કરંટ યર્સ એક્સપેન્સીસ વિલ બી રેકોર્ડેડ અંડર ધીઝ એકાઉન્ટ. નેક્સ્ટ, ડુ નોટ કન્સિડર ધ ઇન્કમ ઓર એક્સપેન્સીસ હેવિંગ કેપિટલ નેચર. કેપિટલ નેચરના જે ઇન્કમ અને એક્સપેન્સ આપણે પ્રીવિયસ સેશનની અંદર ડિસ્કસ કર્યું હતું, કેપિટલ એક્સપેન્સ અને કેપિટલ ઇન્કમ, એ ટાઈપના જે
एक्सपेंस के इनकम है ए इनकम एक्सपेंस अकाउंट अंदर रेकॉर्ड नहीं थाई। कंसिडर द करंट ईयर्स इनकम एंड एक्सपेंसिज विथ एडजस्टमेंट्स। जो क्वेश्चन अंदर तमने कोई एडजस्टमेंट आपेला हो करंट ईयर ने रिलेटेड तो ए करंट ईयर ना इनकम और एक्सपेंस ने एडजस्टमेंट साथ जे अमाउंट आए ए अमाउंट रेकॉर्ड करवानी छे राइट। तो जे एडजस्टमेंट्स आपेला हो एने पण कंसिडर करवाना छे। नेक्स्ट डू नॉट राइट द ओपनिंग कैश बेलेंस ओर बैंक ओवरड्राफ्ट। जेम आपणे रिसीप्ट पेमेंट अकाउंट नी अंदर ओपनिंग कैश एंड बैंक बेलेंस मेंटेन करीए छे अथवा बैंक ओवरड्राफ्ट होय तो ए रेकॉर्ड करीए छे ए रीते इनकम एक्सपेंस अकाउंट नी अंदर ओपनिंग कैश बेलेंस ओर बैंक ओवरड्राफ्ट रेकॉर्ड नथी करवानो। एंड नेक्स्ट पॉइंट नॉन कैश ट्रांजेक्शन्स लाइक बेड डेट रिजर्व डेप्रिशिएशन एटसेट्रा आर टू बी टेकन इन टू कंसिडरेशन। એટલે કે જે નોન કેશ ટ્રાન્ઝેક્શન્સ છે બેડ ડેટ રિઝર્વ ડેપ્રિશિએશન એ બધા ટ્રાન્ઝેક્શન્સ આની અંદર આપણે કન્સિડર કરી અને પછી રેકોર્ડ કરવાનું થશે। એક જ ઓબ્જેક્ટ છે રેવન્યુ એક્સપેન્સ ઓર રેવન્યુ ઇન્કમ હોવું જોઈએ અને એ એક્સપેન્સ ઓર ઇન્કમ કરંટ ઇયરનું હોવું જોઈએ તો એ ઇન્કમ એક્સપેન્સ અકાઉન્ટની અંદર રેકોર્ડ થઈ જશે। એટ ધ એન્ડ ઓફ ધ યર ઇફ ટોટલ એક્સપેન્સીસ ઇઝ મોર દેન ટોટલ ઇન્કમ। जो टोटल एक्सपेंस टोटल इनकम करता वधारे होय द डिफरेंस इज रेकॉर्डेड ऑन क्रेडिट साइड एज एक्सेस ऑफ एक्सपेंसिस ओवर इनकम। आमा तमारे नेट प्रॉफिट नेट लॉस नथी लखवानो बिकॉज इट इज नॉन ट्रेडिंग ऑर्गेनाइजेशन। ए लोको प्रॉफिट अर्न करवाना ऑब्जेक्ट थी बिजनेस नथी करता ट्रांजेक्शन नथी करता एटले एने आपणे नेट प्रॉफिट के नेट लॉस नहीं कहीए आपणे एना माटे वर्ड यूज करशुं एक्सेस ऑफ एक्सपेंसिस ओवर इनकम एटले के डेफिसिट लॉस छे। एंड इफ द टोटल इनकम इज मोर देन टोटल एक्सपेंस इनकम वधारे होय कम्पेर टू एक्सपेंस द डिफरन्स इज रेकॉर्डेड ऑन डेबिट साइड। तो ए डिफरन्स जे छे डेबिट साइड आवशे अने एने आपणे रेकॉर्ड करशुं एज एक्सेस ऑफ इनकम ओवर एक्सपेंस एटले के सरप्लस बराबर। डेफिसिट अमाउंट ओर सरप्लस अमाउंट जे आवशे एने आपणे ट्रांसफर करशुं बेलेंस शीटमां। डेफिसिट अमाउंट इज टू बी सब्ट्रेक्टेड फ्रॉम द कैपिटल फंड बेलेंस शीटनी अंदर कैपिटल फंड जे हशे एमांथी डेफिसिटनी अमाउंट जे छे माइनस थाय एंड सरप्लस अमाउंट इज टू बी एडेड टू द कैपिटल फंड। जेम आपणे बेलेंस शीट बनावे एनी अंदर कैपिटलमां नेट प्रॉफिट होय तो माइनस करीए छीए सॉरी नेट प्रॉफिट होय तो प्लस करीए छीए अने नेट लॉस होय तो माइनस करीए छीए। सेम वे बेलेंस शीटनी अंदर कैपिटल फंड ની અંદર ડેફિસિટ હોય તો એ સબટ્રેક્ટ થશે એટલે કે માઇનસ થશે અને જો સરપ્લસ હોય તો એ એડ કરવાનું થશે। તો આ આપણા બે અકાઉન્ટ્સ છે જે આપણે રેગ્યુલરલી આ ચેપ્ટરની અંદર બનાવવાના થશે રિસીપ્ટ પેમેન્ટ અકાઉન્ટ અને ઇન્કમ એક્સપેન્સ અકાઉન્ટ। એના વિશે આજના સેશનની અંદર આપણે ડિસ્કશન કરેલું છે। આજનો સેશન આપણે અહીંયા વાઇન્ડ અપ કરીએ છીએ। નેક્સ્ટ સેશનમાં જ્યારે આપણે મળશું ત્યારે પ્રેક્ટિકલ ક્વેશ્ચન સાથે મળશું। ટિલ ધેન ગુડ બાય થેન્ક યુ।